ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે। એ અંતર્ગત આજે ખેડૂત મિત્રો આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું। વારંવાર ખેડૂત મિત્રોની કોમેન્ટ હોય છે, વારંવાર ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે ભાઈ કપાસના પાકની અંદર ધતુરાનું કઈ વસ્તુનો ભાગ વાપરી અને આપણે દ્રાવણ તૈયાર કરવું, એટલે કે કપાસની અંદર આપણે ધતુરાના દ્રાવણમાં પાંદડા નાખવા, દાંડલી નાખવી કે પછી ફળ નાખવા કે ફૂલ નાખવા, તો આમાંથી કઈ વસ્તુ કે મૂળ નાખવા, એ મોટામાં મોટો પ્રશ્ન ને વારંવાર ખેડૂત મિત્રોના ફોન આવતા હોય, કોમેન્ટ હોય કે પ્રશ્ન હોય છે। તો એનું નિરાકરણ આપણે આ ગુજરાતના પ્રગતિશીલ અને તજજ્ઞ, પ્રાકૃતિક ખેતીના તજજ્ઞ એવા ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવશું। નમસ્કાર ખેડૂત મિત્ર। નમસ્કાર। હવે આપનું નામ જણાવો। જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા। આપનું સરનામું? વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। હવે ખેડૂત મિત્રો વારંવાર એક જ પ્રશ્ન કરે કે ધતુરાના પાન વાપરવા કપાસમાં, કે કપાસમાં ફૂલ વાપરવા કે ફળ વાપરવું કે દાંડલી કે પછી મૂળ વાપરવા? માપસરનું કટિંગ કરીને લઈ લેવાનું અને આવડા દંડીકડા થોડા રહેવા દેવાના, એટલે ફરી વખત આપણે જોતો હોય ગમે ત્યારે કે બીજા કોઈને જોતો હોય તો એ કોળાઈ જાય પાછું, એટલે કે તમામ વસ્તુ આપણે વાપરી શકીએ અને હાવ નાશ નથી કરી દેવાનો। એટલેથી દંડીકડા લઈ લેવાના, બરોબર, અને બધું હાલશે એમાં, એટલે કે બધું હાલશે, એટલે એ 10-15 દીમાં તો બધું ઓલરેડી ઓગળી જાય, અથવા તો આપણે ખાંડી નાખો અથવા તો એનું જ્યુસ જેવું બનાવી નાખો, એ 10-15 દીમાં બધું ઓગળી જાય, હાવ લિક્વિડ બની જાય। એને ખાંડી અથવા તો મિક્સરમાં એનું ગ્રેવી કરી અને એનું વળતેથી ઉપયોગ થઈ જાય, બરોબર, પાણીમાં પલાળી દેવું। હા, એ તો ઉપયોગ થઈ જાય, પણ ખેડૂત મિત્રોને એક જ પ્રશ્ન હોય છે કે ભાઈ એમાં મૂળ, એટલે કે મૂળનો આપણે ઉપયોગ કરીએ કે પછી આખા છોડનો? આખો મૂળિયા કાઢવાના જ નથી, તો આપણે બીજી વખત જોતો હોય તો મળે નહીં, નીકંદર કોઈ વસ્તુનું નથી કાઢવાનું, માપસરની દંડીકડીઓ જ લેવાની છે, એટલે ફરી વખત પાછા એના બીયા થાય તો એ ન્યા પાછો ઉગે, ઓલું હાવ હદામૂળ કાઢી નાખવી તો આપણે નહીં ઉગે, સમજાય કે? એટલે કોઈ વસ્તુનો નાશ નથી કરવાનો હસોડો, એ એક બધું ધ્યાન રાખજો। અને તમે છે ને આ ધતુરાનો ખેતીમાં ઉપયોગ કરવા માટે આ કઈ જગ્યાએ રોપણ કર્યું છે? શેઢામાં સ્પેશિયલ એના બી વેરી દીધા છે, એટલે બહાર ક્યાંય ગોતવા જાવો ને, સીતાફળી છે તો સીતાફળીના શેઢે આખા શેઢામાં રોપણ કર્યું છે, બરોબર, એટલે કે બહાર કોઈ બધું મળી જાય આપણને અને આપણને બધી રીતનું પર્યાવરણને સારું રહે। હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે કપાસમાં ભૂતકાળમાં તમારી સલાહ લઈને ધતુરાના દ્રાવણનો ઉપયોગ કર્યો હોય અને પરિણામ આવ્યું હોય 100% તો એના વિશે તમારો અનુભવ જણાવો ખેડૂત મિત્રોને। 100 થી 150 ml થી માંડીને 250 ml લગી બધાએ ઉપયોગ કર્યો છે, બરોબર, અને સુસ્યા જીવાતમાં બહુ અદ્ભુત એનું રિઝલ્ટ મળ્યું છે બધી જગ્યાએ, અને અમે ખુદ પણ વાપરીએ છીએ, અને એક ટાંકીમાં પલાળેલો પણ છે અમારી પાસે, એ જોઈ શકશો તમે, બરોબર આગળ। એટલે કે પલાળીને કેવી રીતે આપણે ઉપયોગ કરીએ એ ખેડૂત મિત્રોને જણાવો। પલાળવો હોય તો આપણે 15-20 દિનનો ટાઈમ લેવો પડે, અને તાત્કાલિક જેને જોતું હોય એને લિક્વિડ સીધું બનાવી નાખવું। પલાળવા માટેની એક પદ્ધતિ ટૂંકમાં જણાવી દો ખેડૂત મિત્રો। અમે તો સીધું કટિંગ કરી અને સીધું જ ટાંકીમાં ઓલું કરી દેવી પાણીમાં, કારણ કે લાંબો ટાઈમ હોય નહીં, બધી અલગ અલગ લાટ બધું બનાવવાનું હોય, ટાઈમે બધું છંટકાવ કરવાના હોય, એટલે કે પાણીની ટાંકીમાં અને કેટલું પાણી કેટલું લેવાનું, ધતુરો કેટલો લેવાનો, એમ વારંવાર ખેડૂત મિત્રો પ્રશ્ન કરતા હોય છે। તો આપણે ટાંકીની અંદર દ્રાવણ તૈયાર કરવું હોય તો એમાં તો આ રીતે જ આજે આગળ આપણે ફોર્મ્યુલા બતાવી છે કે 10 લીટર પાણી હોય એમાં 2.5 કિલો 3 કિલો જેટલો ધતુરો, બરોબર, એ રીતે જ પ્રમાણસર આપણે ઉપયોગ કરી નાખવાનો। સમજાય ગયું, પાણીમાં નાખી દેવાનું, ઓટોમેટિક ઓગળીને તૈયાર થઈ જશે, હાવ લિક્વિડ બની જાય, બરોબર। જો ખેડૂત મિત્રો આ રીતે શેઢે છે ને એમણે જો આ ધતુરા છે ને એ રોપી દીધા છે, જેથી કરીને છે ને ક્યાંય બહાર લેવા ન જવું પડે ધતુરો। અને ખેડૂત મિત્રો અમારા ગામ અને આસપાસના ગામ અને ગુજરાતના ઘણા ખેડૂત મિત્રોએ છે ને કપાસની અંદર કુકડ હોય, સુસિયા હોય કે અન્ય પ્રકારની જીવાતો હોય ને તો એની અંદર આ ધતુરાનું ફક્ત એકલું ધતુરાનું દ્રાવણ છે ને ખૂબ સારું અને પરફેક્ટ રિઝલ્ટ મળેલા છે। તે ધતુરાનો ગુણ છે ને ખેતીની અંદર ખૂબ સારો છે, અને એમાં કપાસના પાકની અંદર તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે ખેડૂત મિત્રોને, અને કપાસમાં સારામાં સારું ઉત્પાદન પણ લીધેલું છે, ફક્ત ખાલી એક જ ધતુરાના દ્રાવણના છંટકાવથી જ।
અને મિત્રો આ ધતુરાના દ્રાવણના છંટકાવમાં કોઈ ખર્ચે નથી અને આપણે શેઢા પાળે આવી વધારાની જગ્યા હોય ને અને ખેડૂત મિત્રો ધતુરાના દ્રાવણમાં કોઈ ખર્ચે નથી અને એમાં કોઈ પૈસાની જરૂર પડતી નથી અને ખૂબ સહેલી રીતે તૈયાર થઈ જાય છે અને કિંમતી દવા તમે લાવો એના કરતાં મફતની દવા ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે અને અમે લાઈવ પ્રત્યક્ષ આનો અનુભવ કરેલો છે અને ખેડૂતો આગળથી માહિતી પણ મેળવેલી છે અને ખેડૂતોએ અમને પોઝિટિવ વ્યૂ હતને આપ્યા છે કે નહીં ખરેખર ભરતભાઈ આ દ્રાવણનો ઉપયોગ કરવાથી અમને ખૂબ સારું અને મોટા પ્રમાણમાં રિઝલ્ટ મળેલું છે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.